એવા પણ કેટલા હશે જેના ઘરમાં 80-82 વર્ષના સુનિલભાઈ મને બતાવ્યા, માથું 86 ફીટ, આજે પણ આરાધના ગજબ ચાલે. કોઈ ગયા રૂમમાં પાછી આંગળીએ ભગવાનને પૂજ્યા હોય ત્યારે આવા બાબા પડે. બાપ નાની ઉંમરમાં ચાલી ગયા પછી આખા પરિવારને મોટા કરવા પોતાની ધર્મ ભાવના સાચી રાખવી અને આ ઉંમરે કંટાળ્યા વગર, આડા પડ્યા વગર, અપોરે લાંબા થયા વગર સતત આરાધના ને આરાધના. આમ વિચાર આવે તો શું એમનો ભજનનો પરલોક હશે? આમ સિમંદર સ્વામી પાસે ચાલ્યા જશે, 8 વર્ષથી ઉંમરે ચારિત્ર્ય માગી લેશે અને ભલું હશે તો 9મા વર્ષે સપક્ષની માંડી કેવળદાન પામી અને મોક્ષમાં ચાલ્યા જશે. આવી ગજબની આરાધના પર આ ઉપર કોઈ પ્રમાદ ન મળે. અને આવા જવાન જો થયા પછી પણ આપણે સાવ નમાવા એક વિચાર કરવો જો ના પાડી દે, આજે હું બહુ આવે છે, આજે નહીં, કાલે રાતના મોડો સૂતો છું, આજે નહીં, રાતના મચ્છર બહુ ત્રાસ આવ્યો, આજે નહીં, આજે ગરબાડી સાથે ઝઘડો થયો, આજે નહીં, તો ક્યારે? નહીં કરવા હશે તો ચિકાર બાના છે, કરવા હશે તો 1000 રસ્તા છે. અંગ્રેજીમાં એક બહુ સરસ કહેવત છે, સક્સેસ ઇઝ એન્ડ એક્સક્યુઝિસ ડુ નોટ ટેલ ટુ ઈચ અધર. બાના અને સફળતા જ્યારે એકબીજાની સાથે વાત કરતા નથી. સફળતા જોઈએ બાનાબાજી બંધ કરો, બાનાઓ જ બતાવવા, સફળતાની અપેક્ષા નહીં રાખો. મને આમ હતું ને તેમ હતું, અરે અબ્રાહમ લિંકન કારે કીધું તું ને, હા એને ઘણા બાના હતા, રૂપિયા નતા, ઘરની અંદર જગ્યા નથી, લાઈટ નથી, સ્ટ્રીટ લાઈટ ની નીચે પડી પડી આ માણસ ડિગ્રીને પાસ કરીશ. બાના જોઈતા હતા તો કેવો ઓછા, નરેન્દ્ર મોદીની પાસે ઓછા બાના હતા, શું હતું એના ઘરની અંદર? ચાય વેચવા વાળો, રેલવે સ્ટેશન પર ચાય વેચીને પોતાની આ જીવિકા ચલાવનારો એ માણસ આજે જો આ સીટ સુધી પહોંચી ગયો હોય, બીકોઝ નો એક્સક્યુઝ. કોઈ દિવસ બાના નહીં લાવો, ધર્મના ક્ષેત્રમાં ક્યારે બાનાબાજી નહીં કરો. બાના કાઢવા હોય સંસારમાં કાઢો, હોટલમાં જવું છે એ આજે રહેવા દે, પછી વાત. ધર્મના ક્ષેત્રમાં કન્ટિન્યુઅસ ધર્મની પ્રવૃત્તિ આપો, સંસારના ક્ષેત્રમાં જે પણ પ્રવૃત્તિમાં રસ છે એને બ્રેક કે બા બ્રેક કે બા બ્રેક કરતા છે. આજે આઈસ્ક્રીમ નહીં, આજે નથી રેવા દે ને યાર. નવસારીમાં આટલા બધા વર્ષી તપ ચાલતા હોય, આપણે એક વર્ષ મને આઈસ્ક્રીમ ના છોડી શકીએ? એ લોકો ઉપવાસ દેશનું કરીને વર્ષી તપ કરે, આપણે લોકો આઈસ્ક્રીમ નહીં, અપક્ષ નહીં, બ્રેડ બટર પીઝા નહીં ખાવાના. અરે શક્ય હશે આપણે રાત્રિ ભોજન એક વર્ષ માટે પણ તમામ તપસ્વીને અનુમોદના કરીએ, આપણે રાત્રિ ભોજનનો ત્યાગ કેમ ન કરીએ? આ રીતના તમારે મજબૂત 44 વર્ષની અમારી આરાધના આ સંઘને આભાર છે. મારા જીવનમાં મને જો આનંદ હોય, આ પાડ્યું એનો તો આનંદ છે જ, આ પાડતાની સાથે સાથે ભણ્યા ભણ્યા પ્રવચનો કર્યા એનો પણ આનંદ છે. મને એક મહાત્મા મળ્યા હતા, મારા સાહેબ તમે ગમે તેટલા પુસ્તક લખ્યા, મા બાપને લગતા પ્રવચનો કર્યા, મારા સાહેબ ગમે તેટલા તમે જાહેર પ્રવચનો શિબિરો કર્યા, અરે તમે દિવાળીના પ્રવચનો ગમે તેટલા જોરદાર કર્યા, એ બધાના પુણ્ય કરતા તમે માત્ર એક જ જે પ્રવૃત્તિ કરી છે એ પ્રવૃત્તિ ટકી જાય છે, અને એનું નામ સેવા. મને કે તમારી લાઈફમાં તમે બીજો કોઈ જાતનું અનુષ્ઠાન ન કરાવ્યો, પ્રવૃત્તિ ન કરાવ્યો, ખાલી એક વિહાર સેવાની સ્થાપના કરી અને એને એક્ટિવ રાખ્યો, એ પુણ્ય તમારું એટલું જ જવા છે, એટલું જ જવા છે. હવે કદાચ બીજા ચિકાર પુણ્ય માનશો ને, પણ આનું પલડું ત્યારે ઉપર નહીં જાય, એ હંમેશા દબાયેલું દબાયેલું હશે. ધેટ મીન્સ એની સામે ગમે તેટલા બીજા ધર્મ કરશો આની તોલે આવો એવો કોઈ ધર્મ, કારણ કે સમાજ ક્યાં છે? આટલા બધા હજારો સાધુ સાધુને મળતી સમાજ, એટલે મને પણ ક્યારેક વિચાર આવે, ચાલો આપણને ક્યારેક કોરોના એક વાર તો બધાને આવવાનું છે એમ કહે છે, આવશે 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 તો શું વાંધો છે? આટલા બધાને આપણે સમાધિ આપી છે, આપણને કોઈ સમાધિ નહીં આપે? 100% આપણને સમાધિ મળશે મળશે મળશે, ભલે ગમે તેટલા દોષ લાગ્યા હોય, ભલે જોઈએ તેવું નિરતિચાર સંયમ અમારાથી નથી પડાતું, છતાં પણ આ નિસ્વાર્થ ભાવે કરેલી સેવા આપેલી સમાધિ મને સમાધિ આપશે. અને જો મને સમાધિ મળે તો તમને નહીં મળે, 100% મળશે.
તમે એક સાધુ સાધ્વીને વિહાર કરીને એટલું ગજબનું પુણ્ય બાંધ્યું છે, તમે તમારી સમાધિ રિઝર્વ કરી દીધી છે. કોરોનાની વચ્ચે પણ તમે તમારી સમાધિને ટકાવી રાખશો, ગેરંટી કાઢી નાખો મનમાં પીડા કે થશે તો શું થશે, અરે મારા વાળા ફલાણા રચિતના કેવી રીતે ગયા, બધા વિચાર કરવાના બંધ કરી દો. ઘણા ઘણી રીતે જતા હોય છે, તો તમે જાણો છો કે તમને ડર લાગે છે. આ મીડિયા તો અત્યારે બધું બંધ કરી દે તો ડેથની રિકવરી 50% ઓછી થઈ જાય, થાય કે ન થાય. અડધા તો સપાટા કોણે બોલાવ્યા છે, મીડિયા. અને ગરમા ગરમ ભજિયા જેવા સમાચાર જોઈએ છે. 23 વર્ષ તો ગયો, 15 વર્ષ તો ગયો, હવે બાળકોને પણ મ્યુકોર માઇકોસિસ થઈ શકે. આ બ્લેક ફંગસ છે, વ્હાઇટ ફંગસ. રોજ સવાર પડે ગરમા ગરમ ભજિયા મસાલેદાર સમાચાર આપતા અને 5-25 ને મારતા, એના કરતા કાઢી નાખો ફાઈટ.